બાપ જગતમાં માં અને દીકરાનો પ્રેમ અદ્ભુત છે. જેને કોઈ ઉપમા ન અપાય તેમાં, જેના પ્રેમની કોઈ સીમા ન બંધાય તેમાં સમતા મમતા અને ક્ષમતાનો સરવાળો એટલે માં. માં શબ્દ તો સાવ ટચુકડો છે, માત્ર એક જ અક્ષર, પણ એને જગતમાં જીવાની જિંદગીના ત્રાજવામાં જો તોલવામાં આવે ને તો શબ્દકોશના તમામ શબ્દો કરતા એનું વજન વધારે થાય. જેમ આધાર્યું શિવાજીને સુવડાવવા માટે જનેતા જીજાબાઈને હલક ભર્યા હાલડામાંથી પ્રગટે છે, એવી હલક બીજે ક્યાંય જોવા મળતી નથી, માળવા મળતી નથી. માં પોતાના બાળકને પારણા સુવડાવી હોય, હાલડા ગાતા હોય, એ દ્રશ્ય અદ્ભુત છે. આવા હાલડામાં માત્ર કાનથી નહીં, હૃદયથી સાંભળીએ આપણું બાળપણ પણ આપણે યાદ આવી જાય ક્યારેક ક્યારેક. માં વગરના માનવીને જરા પૂછજો કે માં વિનાની જિંદગી કેવી સૂની લાગે છે. માં ન હોવાનું દુઃખ કેટલું વસમું છે, માં ગમાવીની વેદના એને કેવી દજાડે છે. ક્યારેક માં વિનાના પુત્રને અથવા પુત્રીને પૂછજો તમે, તો એ જ એની વેદના વ્યક્ત કરી શકશે. માં કોને વહાલી ન હોય. આપણે કહેવત છે કે ઘોડે ચડતો બાપ મરજો, પણ દડવા દડતા માં ન મરજો. કવિ કાગબાપુએ લખ્યું કે ભક્તિ થકી ભજતા તો મહેશ્વર આવી મળે, પણ મળે ન એક જ માં, કોઈ ઉપાય કાગડા. ભક્તિ કરો તો કદાચ ભગવાન પ્રસન્ન થઈ જાય, પણ તમને દર્શન દે, પણ એક મળવી માં બહુ મુશ્કેલ છે. તે જ્યારે ધરતી ઉપર પહેલો શ્વાસ લીધો ત્યારે તારા માતા પિતા તારી પાસે હતા. તારા માતા પિતા જ્યારે છેલ્લો શ્વાસ લે ત્યારે તું એમની પાસે રહેજે. 1.5 કિલાની દૂધી 4 કલાક ઉચકીને ઊભા રહે તો તારો હાથ દુખી આવે છે, તો 9 મહિના તને તારી માએ કેમ સાચવ્યો હશે? એ ક્યારેક યાદ કરજો. અત્યારે ખાસ વિનંતી કે જે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકે અથવા નોખા થાય છે ને દીકરાઓને, એમની વહુને જ કહી દેવાનું કે પેલા તમારા ભાઈ ભાભીને નોખા કરો તમારા મા બાપથી, પછી નોખા થશે. મેં તમને પેલા પણ કીધું, આજે પણ કહું છું. માનો ઋણ અગાધ છે. આપણા ચામડાના જોડા બનાવીને માને પહેરાવતો ઋણમાંથી મુક્ત થતા નથી, એટલું બધું ઋણ છે માનું. એને જ આપણે ઉદાસનમાં મૂકીએ છીએ, એને જુદા કરીએ છીએ. ઘરની માને રડાવે અને મંદિરની માને કદાચ 2 લાખની ચુંદડી ઓઢાડે ને તો એ માં લેતા નથી. જજો નહીં. તમે કદાચ નોખા રહેતા હો ને તમારી માં દુખે તો હું કહ્યું મંદિર જવાને લાયક નથી, મંદિરે જજો જ નહીં. કોઈ અધિકાર નથી મંદિરે જવાનો. તો બચપણમાં જે દીકરાને મા બાપે બોલતા શીખવાડ્યું ને એ જ દીકરા મોટા થઈને મા બાપને કહે કે તમને બોલવાની ખબર નથી, બંધ થઈ જાય. એટલા માટે સંસ્કાર દીધા છે તમને, એટલા માટે તમને મોટા કર્યા છે. જનની જોડ સખી નહીં જડે રેલો, મીઠા મધુ ને મીઠા મોરલા રેલો, એથી મીઠી રે મોરી માત રે, જનની જોડ સખી નહીં જડે રેલો. ગંગાના નીર તો વઢે ઘટે રેલો, હે ગંગાના નીર તો વધે ઘટે રેલો. સરખો છે પ્રેમનો પ્રવાહ જો જનની જોડ સખી નહીં જડે રેલો.
મને તારી યાદ બહુ આવે રે તારી યાદ મને આવે માં મારી પાપણને બીજાવે રે તારી યાદ મને આવે માં મારી પાપણને ભીંજાવે રે મારી જન્મની દેનારી માં મને તારી યાદ આજ આવે રે મારી જન્મની દેનારી માં મને તારી યાદ આવે હૈયું રે હે માણો માં તું દયાનો મીઠો દરિયો જો અમી વર્ષે આ કલડીમાં વર્ષે અષાઢી હેલી જો હૈયું